डिजाइनर वस्त्रों माटे हवे लांबे जवानी जरूर नथी। भुजनी पटेल चौबीसी मां गूंजतुं नाम एटले बंसी कलेक्शन नारायणपुर। एक एक थी चढ़ियाता वस्त्रों विशाल श्रृंखला, तदन नवी डिजाइनों, खूब ज व्याजबी भाव। बंसी कलेक्शन नारायणपुर, परिवार की पसंदगी आधुनिक शोध। अमारी पासे छे साड़ी, चनिया चोली, ब्राइडल साड़ी, वेडिंग साड़ी, डिजाइनर साड़ी, केटलॉग कलेक्शन साड़ियों, लेडीज वेर में लेडीज टॉप, जीन्स, चूड़ीदार, वेस्टर्न आउटफिट नी तमाम श्रेणी, चिल्ड्रन्स वेर में पेंट, जीन्स पेंट, कॉटन पेंट, शेरवानी, टी शर्ट, शर्ट तेमज वेस्टर्न वेर, जेंट्स वेर में सूट, शेरवानी, जीन्स पेंट, टी शर्ट, शर्ट, ट्राउजर्स अने वेस्टर्न आउटफिट्स। स्पेशियल वेडिंग कलेक्शंस फॉर लेडीज एंड जेंट्स। अने हाँ, वी आर स्पेशियली एक्सपर्ट इन एनआरआई कलेक्शंस। आजे ज परिवार साथे बंसी कलेक्शन मां शॉपिंग माटे पधारो अने खरीदो एट्रेक्टिव डिजाइनर वेर्स। बंसी कलेक्शन, केरा रोड, पंचायतनी सामे, नारणपुर। मोबाइल नंबर 9925315273। ईमेल bansi88collection@gmail.com। बंसी कलेक्शन, पटेल चौबीसी मां नंबर 1 फैमिली शॉपिंग शॉप। नमस्कार, कच्छ न्यूज में आपनो स्वागत छे। हूं सुनील माकड़। आजना अंकना अन्य समाचारों निहाळीए ते पहला एक नजर करिए मुख्य समाचारों पर। मांडवी पोलिस करशे मुख्यमंत्री नरेंद्र मोदी विरुद्ध तपास। कच्छ लड़ायक मंच ने मांडवी पोलिसे पत्र लखीने निवेदन माटे बोलावता चकचार। मैं आप्या छे पोलिस ने पुरावा, वधु पुरावा आपवा पण तैयार। टेलिफोनिक इंटरव्यू में रमेश जोशी नी स्पष्ट बात, साथे चिमकी जरूरत पड़े हाईकोर्ट में पण जईश। 7 दिवस थया, कोई तो दुष्कर्म ना आरोपियों ने पकड़ो। कांग्रेस पछी जीपीपीए करी रजूआत। અને દબાણકારો સામે વહીવટી તંત્રના મૌનથી નારાજ, નરેડીના ગ્રામજનોએ શરૂ કર્યા અનશન। મોમ સ્કૂલ, એક્સેલન્સ ઇન એજ્યુકેશન સિન્સ 1980, નાવ યોર્સ બેસ્ટ મોમ સ્કૂલ ઇઝ સ્ટીલ 8th સ્ટાન્ડર્ડ। એડમિશન ઓપન ફોર પ્લે ગ્રુપ, નર્સરી, લોઅર કેજી એન્ડ અપર કેજી। એટ મોમ્સ વી બિલીવ ઇન ક્રિએટિંગ માઇન્ડ્સ, વી ડિલિવર ચેમ્પિયન્સ ટુ ધ સોસાયટી। At Moms, we prepare students not only for the education but for the life. At Moms, learning is always joyful and purposeful. At Moms, we use high technology to make studies interesting and much easier. At Moms, we give equal importance to sports and curriculum activities like drawing, craft, dance, etc. At Moms, we nurture your child completely by giving them yoga and meditation practice regularly. Moms School, excellence in education since 1980. Combination of love and education. Let your child grow beyond limit with Moms. Now Moms School till 8th standard. Do visit the school premises today itself. Please note down our address. Mom School behind Jilla Udyog Kendra near Lotus Colony, Bhuj. Contact 98250-18335. I repeat, 98250-18335. હવે શિયાળની ઠંડકની બોજ માણો અમર સંસ્થાના ગરમ વસ્ત્રો સાથે। પરિવારના દરેક સભ્યો માટે પ્યોર વુલન સ્વેટર્સ ખરીદવાનું એકમાત્ર સ્થળ એટલે અમર સન્સ, ચોક ફળિયા, ભુજ। અમારી પાસે છે આપના પરિવાર માટે ચડિયાતી ચોઈસ। પુરુષો માટે ઓસ્વાલ કંપનીના પ્યોર વુલન સ્વેટર્સ, કુર્તી, જાકીટ, મહિલાઓ માટે લેડીઝ સ્વેટર્સ, કુર્તી સ્વેટર્સ, ગરમ ફેન્સી ટોપ, યુવા વર્ગ માટે ન્યૂ ફેશન વુલન જેકેટ, બાળકો માટે દરેક સાઇઝના સ્વેટર્સ, ઉપરાંત ઠંડીમાં સ્કૂલે જતા વિદ્યાર્થીઓ માટે ખાસ ઓસ્વાલ કંપનીના યુનિફોર્મ સ્વેટર્સ, પ્યોર વુલનના મફલર, ટોપી, હાથ મોજા, ફેન્સી મોજા, પગના મોજા। આજે જ મુલાકાત લો અને નિહાળો પ્યોર વુલન વસ્ત્રોની એક એકથી ચડિયાતી વેરાયટીઓ।
अमर संस एक भाव व्याजबी भाव चौपड़िया बुझकच अमर संस 35 वर्ष थी सौना हृदय में गूंजतु नाम अमर संस चौपड़िया जूनी शाक मार्केट पास भूज मोबाइल नंबर 9829768 अमर संस ए वेरायटी ऑफ विंटर कलेक्शन। हवे जो समाचारों विगतवार शुरुआत करिए। कच्छमा हलचल साथे कड़बड़ाट सर्जता समाचार थी। मांडवी पोलिस करशे मुख्यमंत्री नरेंद्र मोदी सामे तपास। आजे अमे आपने बताविशुं मांडवी पोलिसनो पत्र अने कच्छ लड़ायक मंचना रमेश जोशीनो धड़बड़ाटी बोलावतो टेलिफोनिक इंटरव्यू। फरी एक बार रमेश जोशी अने कच्छ लड़ायक मंच चर्चा में छे। आ वखते चर्चानुं कारण छे रमेश जोशी ने मांडवी पोलिसे लखेल पत्र। आ ए पत्र छे कच्छ न्यूज ने मांडवी पोलिसनो पत्र कच्छ लड़ायक मंचे ईमेल थी मोकल्यो छे, जेमा लख्यु छे के मुख्यमंत्री नरेंद्र मोदी विरुद्ध तपास करवा माटे पोलिसे रमेश जोशी ने निवेदन माटे बोलाव्या छे। जो के आ पत्र मळ्या बाद कच्छ न्यूजे रमेश जोशी साथे टेलिफोनिक वातचीत करी। सांभळीए हवे तेमना ज शब्दोमां। માંડવી પોલીસ સ્ટેશન માંથી પત્ર આવ્યો છે, સદભાવના મિશન કાર્યક્રમ અને બેંક વગર ગેરંટી એ બેંક લોન મળશે એ જે મુખ્યમંત્રી શ્રી એ જાહેરાત કરી હતી એ જાહેરાત 100% ખોટી હતી એવી રાજ્ય સરકારે પોતે કબૂલાત કરી છે અને માટે કચ્છ સહિત ગુજરાતની પ્રજા સાથે વિશ્વાસઘાત કરવાના આરોપ હેઠળ અને ઠગાઈ કરવાના આરોપ હેઠળ મોદી સાહેબ વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવે એવી ફરિયાદ માંડવી અને ભુજ સિટી પોલીસ સ્ટેશનમાં દાખલ કરેલ હતી અને છતાં પણ એ દખલ લીધી નહીં માટે એસટી ને ફરિયાદ કરવામાં આવી હતી, જે બધું કાયદાસરનું થયું કાયદા અનુસાર અને એ પ્રકરણનું ગંભીરતા ધ્યાનમાં લઈ અને ઉચ્ચ સ્તરે એટલે ગાંધીનગરમાં જે પોલીસ અધિકારીઓ છે ઉચ્ચ સ્તરે એ લોકોને પણ રજૂઆતો મોકલાવી હતી અને પછી મારી જાણ મુજબ એ લોકોએ કચ્છના એસપી ને ડાયરેક્શન આપ્યો કે ભાઈ આની તપાસ ચાલુ કરો અને મોદીના વિરુદ્ધમાં જે પુરાવા છે એ પુરાવા અને નિવેદન માટે રમેશભાઈ જોશીને માંડવી પોલીસ સ્ટેશન માંથી પત્ર મોકલો એટલે એ અનુસંધાને એટલે કાયદાની ભાષામાં એક આપણે જેને કહીએ ને કે એફઆઈઆર થી અગાઉનો જે સ્ટેજ છે એફઆઈઆર થી અગાઉના સ્ટેજ મુજબ મારો નિવેદન લેવામાં આવશે અને મારો નિવેદન લીધા બાદ એ લોકોને એફઆઈઆર દાખલ કરવું પડશે એવું સુપ્રીમ કોર્ટનું જજમેન્ટ છે અને માટે હું કચ્છ આવી રહ્યો છું। જો કે હંમેશાની જેમ કચ્છ લડાયક મંચ અને રમેશ જોશીનો મિજાજ આકરો છે। ટેલિફોનિક વાતચીતમાં રમેશ જોશી કહે છે કે મેં પૂરતા પુરાવાઓ આપ્યા છે અને વધુ પુરાવાઓ 14 અને 15 ડિસેમ્બરે માંડવી પોલીસને આપી દઈશ। કે માંડવી પોલીસ સ્ટેશને 11 નવેમ્બર, ભુજ પોલીસ સ્ટેશને 12 નવેમ્બર, કચ્છના એસપી પાસે 21 નવેમ્બરે તમામે તમામ પુરાવા અમે લોકો આપી દીધા છે અને એના અને હજી પણ જે વધારાના પુરાવા છે, જોકે પુરાવા આપી દીધા એ પૂરતા છે, કારણ કે આમાં એવું છે ને કે ખુદ સરકારે કબૂલાત કરી છે અને સરકારની કબૂલાત જ અમે લોકો પુરાવા તરીકે રજૂ કરી દીધેલ છે એટલે હવે મારી દ્રષ્ટિએ માત્ર નિવેદનની જરૂર છે અને છતાં પણ પોલીસને પુરાવાની જરૂર છે તો કચ્છ લડાયક મંચ પાસે એવા પુરાવા છે કે મોદી સાહેબ હોય કે પછી ગમે તે હોય એમની કોઈ તાકાત નથી કે એ પુરાવા નકારી શકે અને એ પુરાવા લઈ અને હજી પણ વધારવાના પુરાવા લઈ જે મારી પાસે છે મંચ પાસે છે એ પુરાવા લઈ અને 13 તારીખે હું વિમાન માર્ગે કચ્છ આવી રહ્યો છું અને 14 તારીખ અને 15 તારીખ 2 દિવસ સુધી મારો નિવેદન ચાલશે એટલું બધું આ ઇતિહાસ છે અને 72 કલાકની મુદત એમાં આપી છે કે 72 કલાકની અંદર જો ગુનો દાખલ નહીં કરશે તો એ પોલીસ વાળા પણ કાયદા અનુસાર કાયદાના ચક્રવ્યૂહમાં આવી જશે પણ મને મને એટલો વિશ્વાસ છે કે ફરિયાદ સાચી છે, ફરિયાદ સાથે મોકલેલ પુરાવા સાચા છે અને સુપ્રીમ કોર્ટે તાજેતરમાં 12 નવેમ્બરે જે જજમેન્ટ આપ્યો એ જજમેન્ટ સફિશિયન્ટ છે અને માટે મોદી સાહેબ કઈ કાયદાથી ઉપર નથી, મોદી સાહેબ હોય કે મનમોહન હોય કાયદા આગળ બહુ સમાન છે, પછી એ રાહુલ ગાંધી હોય કે પછી સોનિયા ગાંધી હોય
કાયદો બધા માટે એક છે, મોદી સાહેબ કઈ કાયદાથી ઉપર નથી. ઊંડી કાયદાકીય સમજ ધરાવતા રમેશ જોશી જાણે છે કે ક્યારે કલમ ચલાવવી અને ક્યારે કાયદાનો દંડો પછાડવો. ટેલિફોન ઉપર સ્પષ્ટ શબ્દોમાં રમેશ જોશી કહે છે કે જો પોલીસ ફરિયાદ નહીં નોંધે તો હું હાઈકોર્ટમાં જઈશ. તમામે તમામ પુરાવા આપ્યા બાદ અને મારો નિવેદન લીધા બાદ પણ જો કોઈ પણ સંજોગોમાં ગુનો દાખલ નહીં થાય તો પછી અદાલતના દરવાજા ખટખટાવવા પડશે, અને એ 100% અદાલતના દરવાજા ખટખટાવશું. પણ મને વિશ્વાસ છે કે પોલીસ પોતે સમજ્યું છે, કારણ કે ઘણા બધા પોલીસ અધિકારીઓ ગુજરાતમાં અલગ અલગ જેલોમાં હમણાં સબડી રહ્યા છે. એટલે જો પોલીસને પણ જેલમાં જવું ના હોય તો પછી એમને મોદીની વિરુદ્ધ ગુનો દાખલ કરવો પડશે, અને નહીં તો આ તો મંચ છે, અમે લોકો તો બહુ ઠેઠ સુધી જઈએ છીએ. એટલે અમારી ફરિયાદ લીધા બાદ, અમારો નિવેદન લીધા બાદ, અમારી પાસેથી પુરાવા જે લીધા છે અને હજી જે પુરાવા પોલીસને લાગશે, એ તમામ પુરાવો આપ્યા બાદ જો ગુનો દાખલ નહીં કરશે તો મંચ ભગવાન વિષ્ણુની કૃપાથી અને ઈશ્વરની કૃપાથી મંચ બહુ શક્તિશાળી છે. એ આવતા દિવસોમાં આખો કચ્છ, ગુજરાત અને હિન્દુસ્તાનની પ્રજા પોતાના આંખોથી જોઈ લેશે. મૂળ અબડાસા તાલુકાના લઠેડી ગામના રહેવાસી રમેશ જોશી ભલે મુંબઈ રહેતા હોય પણ કચ્છના જાહેર પ્રશ્નો સંદર્ભે તેમનું હૃદય કચ્છ માટે ધબકે છે. એટલે જ તો કચ્છ લડાયક મંચ અને રમેશ જોશીની ચર્ચા દરેક કચ્છીઓમાં થતી રહે છે. હવે પાણીની લાઈન, મકાનના વાયરિંગ, કલર કામ, કડિયા કામ, સુથારી કામની નાની મોટી સમસ્યાઓ માટે કારીગરો પાછળ હેરાન થવાની જરૂર નથી. દેશમાં સૌ પ્રથમ વખત પરદેશ જેવી ટેન્શન ફ્રી મેન્ટેનન્સ સર્વિસ માટે હવે નોંધી લો એક જ નામ, ભારત સેવા મેન્ટેનન્સ સર્વિસીસ લિમિટેડ. મારું એક બહુ મોટું મશીન આવ્યું છે અને એના માટે મારે એક 2 કલાકના કડિયાની જરૂર હતી, તો એ કડિયા માટે મેં તરત ભારત સેવામાં ફોન કર્યો અને એમના તરફથી મને ખૂબ જ રિઝનેબલ રીતે તરત જ સારા કડિયાની વ્યવસ્થા કરી આપવામાં આવી હતી, જેનાથી મને ખૂબ જ સંતુષ્ટ થયો. ભુજમાં છે ને ટાઉનશીપ કોન્સેપ્ટ ડેવલપ થઈ ગયો, હવે દૂર દૂર સુધી માણસો રહેવા જાય છે, એ લોકોને નાની મોટી મેન્ટેનન્સના બધા જ પ્રોબ્લેમ્સ ઉભા હોય. તમે કોઈ પ્રાઇવેટ કોઈ પણ પ્લમ્બર છે કે ઇલેક્ટ્રિશિયન છે કે સુથાર છે, એને પોતાને પર્સનલી સર્વિસ આપવાની ઈચ્છા હોય તો પણ ત્યાં સુધી પહોંચી નથી શકતો. તો એવા ટાઈમે ભારત સેવા સર્વિસ જે છે, એ જે ટાઉનશીપ ડેવલપ થઈ ગયું એની પાછળનું જે મેન્ટેનન્સ છે, એની અંદર રહેતા લોકોની સુખાકારી છે, એના માટે ખૂબ જ સારો વિકલ્પ છે. વાર્ષિક મેન્ટેનન્સ સહિત અમારી સેવાઓની જાણકારી, વધુ માહિતી અને પૂછપરછ માટે આજે જ સંપર્ક કરો શ્રી મંજીભાઈ નારણભાઈ કેરા, ભારત સેવા મેન્ટેનન્સ સર્વિસીસ લિમિટેડ, ભુજ, જેપી કોટેજ, પ્રથમ માળ, અંબાજી મંદિર પાછળ, હોસ્પિટલ રોડ, ભુજ. ફોન નંબર ભારત સેવા પ્રોપ્રાઇટર 99092-2109, ભારત સેવા ઓફિસ 99090-17108, ભારત સેવા મેનેજર 98251-37108. ભારત સેવા મેન્ટેનન્સ એટલે સમસ્યાઓનું સચોટ સોલ્યુશન. સ્વાદના રાજા મહારાજા રજૂ કરે છે ગુજરાતી, પંજાબી, ચાઇનીઝ અને સાઉથ ઇન્ડિયન વાનગીઓનો સ્વાદ સભર પ્રસ્થાન એક જ સ્થળે, મહારાજા રેસ્ટોરન્ટ. દરરોજ બપોરે અને રાત્રે ટેસ્ટફુલ ગુજરાતી થાળી અને ચટાકેદાર પંજાબી થાળી, આ ઉપરાંત પંજાબી, ચાઇનીઝ અને સાઉથ ઇન્ડિયન ડિશિસની વાનગીઓનો રસવંતો રસ્તા સાથે ઠંડા પીણા, આઈસ્ક્રીમ, મિલ્કશેકની પણ માણો મોજ. ફેમિલી પાર્ટી, રિંગ સેરેમની, બર્થડે પાર્ટીની સુંદર સુવિધા સાથે વાતાનુકૂલિત બેઠક વ્યવસ્થા. હવે ટેસ્ટી ફૂડ માટે નોંધી લો માત્ર એક જ નામ, મહારાજા રેસ્ટોરન્ટ, એર કન્ડિશન, એસટી બસ સ્ટેશન પાસે, મ્યુનિસિપલ શોપિંગ સેન્ટર, ભુજ. મહારાજા રેસ્ટોરન્ટ, વી ડોન્ટ કુક ડિફરન્ટ ફૂડ, વી કુક ફૂડ ડિફરન્ટ. કચ્છની સ્વાદપ્રિય જનતાનું માનીતું એકમાત્ર સ્થળ એટલે મહારાજા રેસ્ટોરન્ટ, મહારાજા ગુરુનું સાહસ. વાત દબાણ સામે લાચાર તંત્રથી હારી થાકીને અનશન શરૂ કરનાર ગ્રામજનોની આજે અમે આપને બતાવીશું. જિલ્લા કલેક્ટર કચેરી સામે નરેડીના 2 વયસ્ક ગ્રામીણ નાગરિકોએ શરૂ કરેલા અનશન. કચ્છ જિલ્લામાં કોનું રાજ ચાલે છે? કાયદાનો ભંગ કરનારાઓનું આવા અણિયાળા સવાલો સાથે જિલ્લા કલેક્ટર કચેરી સામે અનશન ઉપર બેઠેલા આ વયસ્ક નાગરિકો અબડાસા તાલુકાના નરેડી ગામના છે.
કેશવજી પ્રેમજી શાહ અને બુરુભા જાડેજા નામના આ બે ગ્રામજનોએ શા માટે કલેક્ટર કચેરી સામે અનશન છેડ્યું? સાંભળીએ બુરુભા જાડેજાના જ શબ્દોમાં. એટલે ગામના રસ્તાઓ બધા બંધ કરી નાખ્યા છે આવવા જવાના, અને જે જમીન 5 એકર છે એમાં એ લોકોએ દબાણ કર્યું છે. તો છેલ્લા 3 વર્ષથી એના માટે અમે હેરાન થઈએ છીએ. તો હજી વહીવટીતંત્રનું પેટનું પાણી નથી આવ્યું, માટે એના એ જમીન છૂટી કરાવવા દબાણકર્તાઓ પાસેથી, માટે અમે આમરણ ઉપવાસ પર 2 જણા ઉતર્યા છીએ. કેટલા લોકોએ આ દબાણ કર્યું છે અને શું અત્યારે ગામમાં તો દબાણ છે? અમુક તત્વો એવા છે એ લોકો દબાણ કરે છે અને પછી એ વેચી દે છે. પોતાના મકાનો છે જેમના એમના વડીલો પાર્ટીના મકાનો છે, એમને 100 ચોરસમાં મળ્યા છે, બધા મકાનો એમની પાસે છે, છતાં પણ જ્યાં સારી જમીન ભાવે ત્યાં દબાણ કરે અને પછી વેચી દે. ગત ડિસેમ્બર 2013થી આ ડિસેમ્બર 2014 એક વર્ષથી અરજીઓ કરી કરીને પોતે તંત્ર પાસે ન્યાય મેળવવા ઝઝૂમ્યા, પણ પરિણામ શૂન્ય. પોતે કરેલી રજૂઆતો વિશે વાત કરતા ભુરુભા જાડેજા, ગામને તો ઘણું નુકસાન છે ને, કે આ જમીન એવી છે કે ગામના જે સામાજિક કામો હોય, જે ઉત્સવો ઉજવવાના હોય, કે કોઈ સરકારી ઉત્સવ હોય, કોઈ ધાર્મિક ઉત્સવ હોય, તો એ જગ્યા એવી છે કે ત્યાં બધું એ કાર્ય થઈ શકે. જો આ દબાણ કરતા બધું દબાણ કરી નાખે તો પછી ત્યાં તો કંઈ થઈ ન શકે ને. તમે જે દબાણ કરો એમને કહો છો તો શું કહે છે? એ તો કહે છે, અમે કહી રહ્યું કહે છે કે તમારા બાપની ક્યાં છે? આ તો સરકારની છે. સરકારને તમે કોને કોને રજૂઆત કરી ચૂક્યા છો? અત્યારે અમે તાલુકા કક્ષાએથી કરીને જિલ્લા કક્ષા સુધી અને રાજ્ય કક્ષા સુધી બધા આવેદનપત્રો આપ્યા, રજૂઆતો મોકલી કરી, બધું કર્યું, પણ આજ દિવસ સુધી કંઈ એ લોકોનો નિરાકરણ આવ્યો નથી, માટે અમે ઉતર્યા છીએ. શું લાગે, તંત્ર આ કામગીરી કરશે કે નહીં કરે? એ તો અમે અહીં બેઠા છીએ, એ તો તંત્રને ખબર પડે. અમે તો જ્યાં સુધી નહીં કરે ત્યાં સુધી અમારા આમરણ ચાલુ રહેશે. અહીં પ્રશ્ન વિશ્વસનીયતાનો છે. છેવાડાના માનવીને ન્યાય માટે ભટકવું પડે એ હકીકત વખોડવા લાયક છે. પંડિત દીનદયાળજીના સિદ્ધાંતોને વરેલ ભાજપના રાજ્યમાં છેવાડાનો માનવી જ કોરાણે મુકાઈ રહ્યો છે. ભૂમાફિયાઓ બેખોફ છે અને તંત્ર મૌન છે, એ કડવું સત્ય છે. તહેવારોની ઉમંગ, જે સન્સની સંગ, કચ્છના યુવા ફેશનેબલ ગ્રાહક મિત્રોનું માનીતું મેન્સવેર એટલે જેસન્સ મેન્સવેર. બ્રાન્ડેડ આઇટમો, રિઝનેબલ રેટ, અવનવી વેરાયટીઓ, લેટેસ્ટ ડિઝાઇનની જીન્સો, નવરંગી કલરમાં રાવરી પેન્ટો, બલૂન પેન્ટ, કોટન પેન્ટ, ફોર્મલ પેન્ટ, બ્રિટિશ ટ્રાઉઝર, કોટનના ફેન્સી શર્ટ, પાર્ટીવેર શર્ટ, ફોર્મલ શર્ટ, ફેન્સી ટી શર્ટ, ફેન્સી અને પાર્ટીવેર શોર્ટ કુર્તા, જેકેટ, બ્લેઝર તથા ઈસવીસન 1982 સૂટ અને શેરવાનીમાં કચ્છમાં ગ્રાહકોના મુખે ગુંજતું એક જ નામ એટલે જેસન્સ ટેલર. સૂટ શેરવાની, ઇન્ડો વેસ્ટર્ન ફૂડ, ઇન્ડો વેસ્ટર્ન શેરવાની ના સ્પેશિયાલિસ્ટ, તો મુલાકાત લ્યો જેસન્સ મેન્સવેર, અનમ રિંગ રોડ, વાંદરાપોર શેરીની બાજુમાં, ભુજ, કચ્છ. મોબાઈલ મુકેશભાઈ 94290409939, વીરેનકુમાર 98-7-98-81-181. વેબસાઇટ એડ્રેસ www.jasonsmenswear.com. વાત ચારિત્ર્ય નિર્માણ માટે મથતા સંતની આજે અમે આપને બતાવીશું. વિદ્યાર્થીઓને ગીતાના પાઠ ભણાવવાની ઝુંબેશ શરૂ કરનાર સ્વામી પ્રદીપ્તાનંદ સરસ્વતીની સુંદર શીખ, ગીતાનું અધ્યયન કરો અને રહો ટેન્શનથી દૂર. આજે વિદ્યાર્થીઓ સામે અનેક પડકારો છે. સતત સફળતા માટે સંઘર્ષ અને સ્પર્ધાત્મક માહોલ વચ્ચે વિદ્યાર્થીઓ સ્વસ્થતા ગુમાવી રહ્યા છે, ત્યારે ભુજના યુવા સંત સ્વામી પ્રદીપ્તાનંદ સરસ્વતીએ ગીતા જ્ઞાન યજ્ઞ આદર્યો છે. આ સંદર્ભે કચ્છ ન્યૂઝ સાથે વાત કરતા સ્વામી પ્રદીપ્તાનંદ સરસ્વતી, ગીતા જયંતિ આવે છે 13 તારીખે શુક્રવારે, અને એ નિમિત્તે સમગ્ર ગીતા જયંતિ મહોત્સવ સપ્તાહ ઉજવવાનું અમે લોકોએ નક્કી કર્યું છે. અને આ પ્રોગ્રામ અંતર્ગત ભુજ માધાપરની જેટલી પણ સ્કૂલ કોલેજો છે એમાં અમે જઈએ છીએ અને વિદ્યાર્થીઓ પાસે જઈને, ખાસ કરીને એમની પાસે ભગવદ્ ગીતામાં એના ચારિત્ર નિર્માણની જે કંઈ વાત હોય, એના અભ્યાસમાં નડતા જે પ્રશ્નો હોય એનું સમાધાન જે આપેલું હોય, જેમ કે એકાગ્રતા કેવી રીતે વધારવી, યાદશક્તિ કેવી રીતે વધારવી, અને પ્રશ્નો જે અનુભવાય છે એમાંથી મુક્ત કેવી રીતે રહેવું, એ બધું અમે આ વર્ગો દરમિયાન અમે જણાવીએ છીએ. અને કહીએ છીએ કે ભગવદ્ ગીતાનું અધ્યયન દરેક વિદ્યાર્થી કમસે કમ એક અધ્યાયના 5-5 શ્લોક રોજ બોલવા જોઈએ. તો આ રીતે આખું ગીતા સપ્તાહ, આખા સપ્તાહ દરમિયાન અમારા 20-22 પ્રવચનોનું યોજાણા છે.
તો એ રીતે અમે સમગ્ર ભુજની અંદર અને માધાપરની અંદર આ ગીતાનો થોડો પ્રચાર પ્રસાર અમે એ રીતે કરીએ છીએ. અને આ ગીતા જયંતિની પૂર્ણાહુતિ રવિવારે છે, જે ગીતા જયંતિ વન ડે સેમિનાર, એમાં સવારના 8:30 સાંજના 6 વાગ્યા સુધી વડીલો માટે, વયસ્કો માટે છે. એમાં 18:18 તેનું પારાયણ થશે અને દરેક અધ્યાય ઉપર સારાંશ ચિંતન કરવામાં આવશે. ત્યાં ભોજનની, ચા પાણીની, નાસ્તાની બધી વ્યવસ્થા આશ્રમ તરફથી છે. તદ્દન નિઃશુલ્ક શિબિર છે અને દરેક વ્યક્તિ આ શિબિરનો લાભ લઈ શકે. આજે શું ખૂટે છે? નવી પેઢીને જોઈને આપણને સૌને સતત આ પ્રશ્ન થતો રહે છે. યુવાનોનું ચંચળ મન, સફળતા માટે શોર્ટકટ અપનાવવો, દુષ્કર્મ અને છેડતી જેવી ઘટનાઓ, નાની નાની નિષ્ફળતા દરમિયાન ડિપ્રેશન, આવા બધા જ સંજોગોમાં ગીતા એ દીવાદાંડી રૂપ બને છે. સ્વામી પ્રદીપ્તાનંદ સરસ્વતી કહે છે કે ગીતાનું અધ્યયન વિદ્યાર્થીઓ કરે, સાથે સાથે વાલીઓ પણ જાગૃત બને. આ ભગવદ્ ગીતા એવો ગ્રંથ છે કે જે બે ખભાની વચ્ચે એક મસ્તક ધરાવતો દરેક વ્યક્તિના જીવન માટેના દરેક પ્રશ્નોનું સમાધાન ગીતા. ગાંધીજીના શબ્દોમાં કહું તો જીવનમાં જ્યારે જ્યારે પણ ગાંધીજી પ્રશ્નોથી ઘેરાઈ જતા ત્યારે પ્રકાશ માટે માત્ર ગીતા તરફ જોતા. તો વિદ્યાર્થી માટે ખાસ કરીને અત્યારનો જે પ્રશ્ન છે એ દિલ્હીની ઘટના હોય કે કોઈ પણ જગ્યાએ બનતી દુષ્કર્મની જે ઘટનાઓ થઈ છે એનો આન્સર, એનો જવાબ, એનો પોઝિટિવ એપ્રોચ જો આપણે એપ્લાય કરીએ તો એકમાત્ર છે કે ચારિત્ર નિર્માણ, પોતાનું જે લક્ષ્મણ રેખા છે, પોતાનો જે સ્વધર્મ છે, એ મર્યાદામાં દરેક વ્યક્તિ જો રહેશે, ઇવન આ કૃત્ય કરનાર પણ જો પોતાની મર્યાદાને સમજે અને જેના પર આવું અચરાય છે એ પણ જો પોતાની મર્યાદાઓ પ્રત્યે સભાન બને તો કદાચ આવી ઘટનાઓ માટે આપણો દેશ મુક્ત થઈ શકશે. અત્યારના જે પણ કોઈ વાલીઓ હોય એ વાલીમાં ખાસ કરીને જેના ઘરે આવા યુવાન જે સંતાન, દીકરા દીકરીઓ હોય એના માટે મોટો પ્રશ્ન એ છે કે આ છોકરાઓ જે છે એની સાથેનું અમારું કોમ્યુનિકેશન શક્ય બનતું નથી, એ ક્યાં જાય છે, શું કરે છે, એના વિશે ખ્યાલ આવતો નથી. તો એના માટે હું કહીશ કે આ ભગવદ્ ગીતા એવો ગ્રંથ છે કે જે વાલી અને એના એના પોતાના સંતાન એના વચ્ચે સેતુરૂપ બની શકે. અને એવો દહેલી દપન ન્યાય કહેવાય એને કે તમે ઉમરાની વચ્ચે દીવો રાખો તો એનો પ્રકાશ અંદર પણ પડે, બહાર પણ પડે. એમ જો ભગવદ્ ગીતાનું ચિંતન અને મનન અને પારાયણ જો ઘરમાં કરવામાં આવે તો વાલીઓને પણ ગાઈડન્સ મળે અને એના વિદ્યાર્થીને, એના બાળકોને પણ ગાઈડન્સ મળે. ગુજરાતનો પ્રતિષ્ઠિત ગ્રુપ ઓધવ હાઉસિંગ પ્રોજેક્ટ, ઓધવ હોમ્સ, જ્યાં આપને મળશે આપના સપનાનું ઘર. માત્ર 1.5 લાખ રૂપિયા ભરી આપના સપનાના માલિક બનો. સુંદર એલિવેશન સાથે સંપૂર્ણ હવા ઉજાસ વાળું ઘરનું ઘર, પ્રદૂષણ મુક્ત વાતાવરણ, મેઇન ગેટ, મેઇન રોડ પર પ્લાન્ટેશન, ક્લબ હાઉસ, યોગા પાર્ક, મંદિર, પાર્ટી પ્લોટ અને બીજું ઘણું બધું. તમામ મકાનોનું જર્મનીના આધુનિક RMC ઓટોમેટિક કમ્પ્યુટરાઇઝ મશીન દ્વારા બાંધકામ. બુકિંગ માટે ઓધવ હાઉસિંગ પ્રોજેક્ટ પ્રાઇવેટ લિમિટેડ, 3 સત્યમ ટાવર, કોસ્મોસ બેંકની પાછળ, હોસ્પિટલ રોડ, ભુજ. રાપરના દુષ્કર્મની ઘટનાને 7 દિવસ થયા છતાંય પોલીસ આરોપીઓ સુધી પહોંચી શકી નથી. દુષ્કર્મની ઘટના અને તંત્રની નિષ્ક્રિયતાથી નારાજ GPPએ જિલ્લા કલેક્ટરને આવેદન પત્ર પાઠવીને કાયદો વ્યવસ્થા સામે આક્રોશ વ્યક્ત કર્યા છે. 7 દિવસ પછી રાપરના દુષ્કર્મના આરોપીઓ નહીં ઝડપાતા GPP ગુજરાત પરિવર્તન પાર્ટીના કાર્યકરોએ અધિક જિલ્લા કલેક્ટર DB શાહને આવેદન પત્ર પાઠવ્યું હતું. તંત્રની નિષ્ફળતા અને બેખોફ બનેલા ગુનેગારો દ્વારા આચરાતી ગુનાખોરીને વખોડતા GPPના કાર્યાલય મંત્રી કપિલ મહેતા. આજે દુઃખની બાબત તો એ છે કે દિલ્હીની જ્યારે ઘટના બની ત્યારે ભાજપ મહિલા મોરચો વાતે ગાતે કલેક્ટરશ્રીને આવેદન પત્ર પાઠવવા આવ્યું હતું. આજે જ્યારે કચ્છની 7 વર્ષની બાળા ઉપર આ બનાવ બન્યો છે ત્યારે ભાજપ મહિલા મોરચો ક્યાં ગુમ થઈ ગયો છે? મહિલા સંગઠનો પણ અભિપ્રાયો આપવા માટે પોતાના છાપાઓમાં ફોટા આપતા હોય છે. તો હું આ તો મહિલા સંગઠનોને પણ આ માધ્યમ દ્વારા કહેવા માંગુ છું કે જો ખરેખર તમે નારી શક્તિ ધરાવતા હો, તમને પણ ખરેખર જો આ બાબતની દુઃખદ ઘટના બનતા દુઃખ લાગતું હોય તો તમે પણ સૌ આગળ આવી અને આ બારાને ન્યાય મળે અને તાત્કાલિક ધોરણે આ નરાધમની ધરપકડ કરવામાં અમે જરૂર પડશે તો ગુજરાત પરિવર્તન પાર્ટી 1 દિવસના ધરણાનો પણ કાર્યક્રમ કલેક્ટર કચેરીની સામે આપશે. આજે ઘણી જગ્યાએ આપણે જોઈએ છીએ કે સમગ્ર ગુજરાતમાં આવા બનાવો બનતા હોય છે.
પણ આ જે ભાઈને કોઈ બાળકીને કે ગુજરાતની અંદર જે બનાવ બન્યો છે એની ચિંતા નથી, માત્ર દિલ્હીમાં શું થાય છે એ આ ભાઈને ચિંતા છે. એટલે હું જિલ્લા પ્રમુખ ભાજપને પણ કહેવા માંગુ છું કે કાયદો અને વ્યવસ્થા જે કચ્છની અંદર ભાંગી પડી છે અને માત્ર ને માત્ર લુખ્ખા તત્વો અસામાજિક તત્વો દ્વારા જે વ્યક્તિઓ દ્વારા કે કોઈ પણ દ્વારા જેને હેરાનગતિ કરવામાં આવે છે એને પણ અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ. આ રાપણની ઘટનાને ગુજરાત પરિવર્તન પાર્ટી સખત શબ્દોમાં વખોડે છે અને જ્યાં જ્યાં નારી સ્કૂલો છે, મહિલા કોલેજો, ઇન્દ્રાબાઈ સ્કૂલ છે, માતૃછાયા કન્યા વિદ્યાલય છે, ત્યારે રજાના સમયની અંદર પણ લુખ્ખા તત્વો આ બાળાઓની છેડતી કરતા હોય છે. હું વાલીઓને પણ કહેવા માંગુ છું કે જ્યારે તમારી બાળકીઓ ટ્યુશને જતી હોય ત્યારે પણ તમારે એનો ધ્યાન રાખવું જોઈએ. તંત્રની જવાબદારી તંત્ર નિભાવશે જ, પણ વાલીની પણ એટલી જવાબદારી બને છે કે પોતાની જ્યારે દીકરી જાય ત્યારે એને ક્યાં ગઈ, ટ્યુશન જાય છે કે બારે બગીચામાં જાય છે, એ વાલીની ફરજ છે. પછી આપણે કોઈ આક્ષેપો કરીએ એના કરતાં વાલી પણ પોતે જાગૃત રહે એવી મારી વાલીઓને પણ વિનંતી છે. રાપર દુષ્કર્મની ઘટનાએ કચ્છભરમાં સર્જેલી ચકચાર પછીએ તંત્રની નિષ્ફળતા સામે કોંગ્રેસની સાથે હવે જીપીપીએ પણ વિરોધનો સૂર પુરાવ્યો છે. જો કે આ પ્રશ્ને કચ્છ ભાજપ મૌન છે. અહીં પ્રશ્ન સરહદી કચ્છ જિલ્લાની કાયદો તેમજ વ્યવસ્થાની કથળેલી પરિસ્થિતિ સામે છે. સમાચારો પૂરા કરતા પહેલા ફરી એક નજર મુખ્ય સમાચારો ઉપર. માંડવી પોલીસ કરશે મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી વિરુદ્ધ તપાસ. કચ્છ લડાયક મંચને માંડવી પોલીસે પત્ર લખીને નિવેદન માટે બોલાવતા ચકચાર. મેં આપ્યા છે પોલીસને પુરાવા, વધુ પુરાવા આપવા પણ તૈયાર. ટેલિફોનિક ઇન્ટરવ્યુમાં રમેશ જોશીની સ્પષ્ટ વાત, સાથે ચીમકી જરૂરત પડે હાઈકોર્ટમાં પણ જઈશ. 7 દિવસ થયા, કોઈ તો દુષ્કર્મના આરોપીઓને પકડો. કોંગ્રેસ પછી જીપીપીએ કરી રજૂઆત. અને દબાણકારો સામે વહીવટી તંત્રના મૌનથી નારાજ નરેડીના ગ્રામજનોએ શરૂ કર્યા અનશન. તો આતા આજના સમાચાર. આપ પણ આપની ફરિયાદ કે સમસ્યા અમને મોકલી શકો છો. કચ્છ ન્યૂઝ બનશે આપનો અવાજ. ફરી મળીશું આજ માધ્યમ દ્વારા આજ સમય પર. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.